हेलो फ्रेंड्स, प्रवीणा आहिर किचन यूट्यूब चैनल में आपનું સ્વાગત છે। जय श्री कृष्ण। मित्रों, आज આપણે બનાવીએ છીએ ઉનાળામાં બધા નાના મોટાને ખૂબ ભાવે એવી માટલા કુલ્ફી। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો બનાવીએ માટલા કુલ્ફી। તો મિત્રો આપણે માટલા કુલ્ફી બનાવવા માટે મેં આ दूध लीधेलू है और एमां दूधमां 10 થી 12 तार केसरना नाखेला है। आने आपणे हवे साइड पर राखी देशुं। अने मित्र आपणे आ एक मिक्सरनी नानी जार लीधेली है, एमां काजू बदाम अने पिस्ता बधा थई अने 20 नंग जेटला लीधेला है, एने आपणे आमां जवा देशुं। अने आ अर्धा कप जेटली खांड लीधेली है, एने पण एमां जवा देशुं। अर्धी चमची जेटली इलायची पाउडर ने पण एमां जवा देशुं। अने हवे आपणे आ मिक्सर में सरस क्रश करी लेशुं। आवी रीते सरस पाउडर बनावी लेवानो छे, एकदम सरस पाउडर फाइन पाउडर तैयार कर लेवानो छे। हवे आपणे आने पण साइड पर राखी देशुं। मित्रों, हवे आपणे आ માટલા कुल्फी माटे आ मैं 3 स्लाइस ब्रेडनी लीधेली छे। हवे आपणे आनी आ किनारी दूर करी देशुं। આવી રીતે કિનારીને હટાવી દેશો આપણે। મિત્રો, આ માટલા કુલ્ફી આપણે આજે ગેસને જલાવ્યા વગરનો જ બનાવીએ છીએ। આ માટલા કુલ્ફી એકદમ આસાન છે, નાના બાળકો પણ બનાવી શકે એટલી આસાન માટલા કુલ્ફી છે અને તુરંત જ બની જાય છે, એટલી આસાન છે। અને આપણે અત્યારે ખૂબ ગરમી પડે છે તો તમને રસોડામાં વધારે સમય રહેવું પણ ના પડે। આપણે ગેસને ચલાવવાનો જ નથી। આવી રીતે આપણે આની સ્લાઇસ બધી દૂર આપણે કિનારી દૂર કરી દેશું। આવી રીતે હવે આપણે આના નાના ટુકડા કરી લેવાના છે। આવી રીતે નાના નાના ટુકડા કરી નાખવાના છે। તો મિત્ર, આવી જ રીતે આપણે 3 બ્રેડના નાના ટુકડા કરી લેવાના છે। તમે આવી રીતે નાના ટુકડા તૈયાર કરી લીધેલા છે અને આ સાઈડની જે કિનારી કાઢેલી છે એને આપણે બ્રેડ ક્રમ્સ જ્યારે બનાવીએ ત્યારે આપણે એનો ઉપયોગ કરી લેવાનો છે। તો હવે આપણે આ ટુકડાને સાઈડ ઉપર રાખી દઈશું। મિત્રો, હવે આપણે આ મોટી જાર લીધેલી છે મિક્સરની, એમાં હવે આપણે આ પાવડર જે બનાવેલો છે કાજુ બદામ અને ખાંડનો એને એમાં જવા દઈશું। પહેલાં આપણે ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે, એકદમ સરસ। હવે એમાં બ્રેડના ટુકડાને જવા દેશું। આ 2 ચમચી જેટલી મેં દૂધની ફ્રેશ મલાઈ લીધેલી છે। એકાદ 2 દિવસની હોય તો ચાલે, વધારે આપણે વાસી મલાઈ નથી લેવાની। દૂધની મલાઈ નાખશો એટલે બહુ મસ્ત બનશે। અને મિત્રો, આ મિલ્ક પાવડર છે, આ 10 રૂપિયાનું પાઉચ બજારે મળી જાય છે। અને આ હાજર હોય તો નાખવાનું, નહીંતર ના નાખો તો પણ ચાલે। આપણે મલાઈ નાખીએ એટલે પાવડર ના નાખો તો પણ ચાલે। મારા હાજર છે એટલે હું નાખું છું। એને પણ એમાં જવા દેશું। હવે મિત્ર, આ કેસરવાળું દૂધ છે એને પણ એમાં જવા દેશું। આ માટલા કુલ્ફીમાં આનો બહુ મસ્ત ટેસ્ટ આવે છે। અને મિત્રો, આ 1 કપ મેં ભેંસનું દૂધ લીધેલું છે, ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે આપણે। તો આમાં આપણે દૂધને પણ જવા દેશું। આપણે પહેલાં 1 કપ દૂધ નાખીશું અને આ ઢાંકણ બંધ કરી અને આપણે આને ચાલુ બંધ કરી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું। તો મિત્ર, આપણે ચાલુ બંધ કરી અને આપણે એક સાથે નથી ચલાવવાનું, ચાલુ બંધ કરીને સરસ આપણે આવી રીતે ચલાવવાનું છે। અને આપણે આવું મિશ્રણ તૈયાર કર્યું છે। સરસ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો। એકી સાથે તમે આને મિક્સરમાં ફેરવશો તો
જે મલાઈ છે એનું માખણ થઈ જશે તો આપણો કુલ્ફીનો ટેસ્ટ બગડી જશે. હવે આપણે આ અડધો કપ દૂધ ફરીથી જવા દઈએ છીએ અને થોડી 15 થી 30 સેકન્ડ પૂરતું જ આપણે ફરીથી ચલાવવાનું છે. ઢાંકણને ઢાંકી દઈશું. મિત્ર, આવી રીતે મેં ચાલુ બંધ કરી અને સરસ ફરીથી મિક્સર કરી લીધેલું છે. હવે આપણે એકદમ સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આના મોળમાં જવા દઈશું. તો મિત્રો, આવી રીતે મેં 2 પેપર કપ લીધેલા છે. આમાં આપણે મલાઈ મટકા કુલ્ફી 2 આમાં જમાવશું અને આ મટકી જેવી નાની કપ આવે છે એ લીધેલો છે. આ ગ્લાસ છે માટીનો, એમાં આપણે મટકા કુલ્ફી આપણે બનાવીએ છીએ એટલે એક આમાં જમાવશું અને એક આ કુલ્ફીનો મોળ લીધેલો છે એમાં આપણે જવા દઈશું. પહેલાં આપણે આમાં જવા દઈશું. કેટલી મસ્ત તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત કુલ્ફી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં જવા દઈશું. હવે મોળમાં જવા દઈશું. તો મિત્રો, આવી રીતે મેં બધામાં કુલ્ફીને મિશ્રણને જવા દીધું છે. હવે આપણે એને આવી રીતે કાજુ બદામ અને પિસ્તાની કતરણ છે એનાથી ગાર્નિશ કરી લેશું. આવી રીતે સરસ ગાર્નિશ કરી લેવાનું છે. તો મિત્રો છે ને એકદમ આસાન માટલા કુલ્ફી બનાવવી. હવે મિત્રો, આપણે આ એલ્યુમિનિયમ ફોઇલથી એને આવી રીતે સીલ કરી લેશું. આવી રીતે પેક કરી દેવાનું છે. આવી રીતે જવા દેશું. પછી એમાં એક રબર આપણે જવા દેશું. સરસ આવી રીતે પેક થઈ જાય. આમ પેક તો થઈ જ જશે પણ રબર નાખી દો તો વધારે સારું. આવી રીતે પેક કરી દેશું અને હવે આવી રીતે બધાને પેક કરી લેશું અને આ આપણે કુલ્ફીનું મોળ છે એને પણ આવી રીતે કરી લેશું. અમે આવી રીતે બધું પેક કરી લીધેલી છે. હવે આપણે આ મોળમાં એક આવી રીતે સ્ટીકને રાખી દેવાની છે અને આમાં આવી રીતે ચપ્પુથી થોડી આવો કાપો કરી લેવાનો છે. આવી રીતે કટ કરી લ્યો એટલે સ્ટીક રહી જશે. હવે આવી રીતે આપણે આને સ્ટીકને રાખી દઈશું બંનેમાં અને આ આવી રીતે જ રાખવાનું છે. હવે મિત્રો, આપણે આને 6-7 કલાક માટે ફ્રીઝરમાં રાખી દેવાનું છે. તો મિત્રો, 7 કલાક થઈ ગઈ છે. હવે આપણે આ કુલ્ફીને ઉપરના આ કાગળને દૂર કરી દેશું અને જોઈ લેશું. પહેલાં આપણે આ રબરને કાઢી લેશું. આવી રીતે જોઈ લેશું. સરસ મિત્રો, આપણી કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને પેપર કપને આવી રીતે કટ કરી લેવાનો છે. આવી રીતે કટ કરી લેશું. એકદમ આસાનીથી નીકળી જાય છે. તો મિત્રો, મસ્ત આપણી કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, કોઈને પણ જાણ ન થાય આવી રીતે જોઈને કે આપણે આ ગેસને ચલાવ્યા વગરની જ કુલ્ફી તૈયાર કરેલી છે. હવે આપણે આ મટકીની કુલ્ફીને પણ જોઈ લેશું. એ પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને હવે મિત્રો, આપણે આ મોળને
આવી રીતે ઢાંકણને કાઢી લેશું અને આને પાણીમાં આપણે પલાળવાની છે. આ તપેલીમાં મેં પાણી લીધેલું છે અને આવી રીતે કરશું એટલે એકદમ આસાનીથી આપણી કુલ્ફી નીકળી જશે. છે ને મિત્રો, એકદમ મસ્ત આપણી કુલ્ફી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે આને પણ કાઢી લેશું. મિત્રો આવી રીતે મેં બધી કુલ્ફી તૈયાર કરી લીધેલી છે. તો મિત્રો કેવી લાગી આજની આ કુલ્ફીની રેસીપી, માટલા કુલ્ફીની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.